મકર સંક્રાંતિ આવે ને એટલે બધાના ઘરમાં ચીક્કી તો હોવાની જ અને બધાને ભાવે. પણ જેને ખાંડ અને ગોળ વગર ચીક્કી ખાવી હોય તે શું કરે? હું હમણાં ખાદ્ય ખોરાક એક્ઝિબિશનમાં ગઈ ને તો ત્યાં મેં ખાંડ અને ગોળ વગરની સિંગતલની ચીક્કી જોઈ. પણ તે લોકોને પૂછ્યું ને તો તેનું કહેવું એવું હતું કે આ તો મશીનમાં બનેલી હોય અને આ ચીક્કી ઘરે તો ના જ બને. મેં ઘરે આવી અને એ ચીક્કી બનાવવાની ટ્રાય કરી. એકદમ મસ્ત પીસ પણ થયા અને સ્વાદમાં પણ એટલી બધી મસ્ત થઈને. તો કિચન સિરીઝમાં હું શીતલ અને આજે આપણે એ જ ચીક્કી બનાવીએ, એટલે કે ખાંડ અને ગોળ વગરની સિંગતલની ચીક્કી બનાવશું. ગોળ અને ખાંડ વગરની ચીક્કી બનાવવા માટે અહીં આપણે 1 બાઉલ કાળો ખજૂર લેવાનો છે. કાળા ખજૂરમાંથી બીજ કાઢી લીધા છે અને તેના ટુકડા કરી લીધા છે. અહીં યાદ એ રાખવાનું છે કે આ ખજૂરમાંથી આપણે ખજૂર પાક નહીં પણ તો ચીક્કી બનાવવાના છીએ. એ જ રીતે 1 બાઉલ ખજૂર સાથે 1/4 બાઉલ સિંગદાણા લઈશું અને અડધો બાઉલ સફેદ તલ લેવાના છે. બનાવવાની શરૂઆત આપણે એક જાડા તળિયાવાળી અથવા તો નોનસ્ટિક કઢાઈને ગેસની લો ફ્લેમ પર રાખી અને તેમાં સિંગદાણા ઉમેરી દેવાના છે. ધીમા તાપે જ આ સિંગદાણાને સતત મિક્સ કરતા જઈ અને શેકવાના છે. અહીં સિંગદાણા શેકાય અને અંદર સુધી કડક થઈ જાય ને વળી ઉપરથી શેકાય અને તેનો કલર પણ એવો જ ગોલ્ડન રહે ને તેના માટે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. અને અત્યારે આ ચીક્કી માટે જ નહીં પરંતુ નોર્મલી પણ ઘણાને એવી ફરિયાદ હોય છે કે સિંગદાણા થોડા દિવસ પછી એમ જ રાખીએ ને તો તેનો સ્વાદ ચેન્જ થઈ જાય છે અને બગડી પણ જાય છે. પણ જો એવું થતું હોય ને તો તમે જ્યારે 500 કિલો 2 કિલો કે પછી 5 કિલો સિંગદાણા લાવી અને પછી આ રીતે ગેસ ઉપર ધીમા તાપે કે પછી ઓવનમાં 3 મિનિટ માટે શેકી લો ને અને પછી ઠંડા થાય ને એટલે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દેશો ને તો સિંગદાણાનો સ્વાદ ચેન્જ નહીં થાય અને લાંબા સમય સુધી સારા પણ રહેશે. અહીં સતત હલાવતા જાય અને મિક્સ કરતા સિંગદાણાને શેકાતા લગભગ 4 મિનિટ જેવો સમય થઈ ગયો છે. શેકાતા સિંગદાણાને હાથમાં લઈ ચેક કરતા સિંગદાણાના ફોતરા પણ ઉતરી જાય છે. બસ આવા સિંગદાણા આપણે અહીં શેકવાના છે. હવે સિંગદાણાને મિક્સ કરતા જઈ અને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને એક કિચન નેપકિન કે પછી જાડા કપડામાં આ સિંગદાણાને કાઢી લઈશું. સાથે સિંગદાણાને ફેલાવી પણ દેવાના છે જેથી સિંગદાણામાંથી વરાળ નીકળી જાય અને ઠંડા થઈ જાય. અહીં સિંગદાણા ઠંડા થાય છે ને ત્યાં સુધી ગેસની લો ફ્લેમ પર એ જ કઢાઈને રાખી અને અડધી વાટકી સફેદ તલ તેમાં ઉમેરી દેવાના છે. તલને પણ આપણે રોસ્ટ કરવાના છે તો તેને પણ ધીમા તાપે મિક્સ કરતા જઈ અને શેકશું. પણ તલ શેકવા સમયે ખાસ ધ્યાન એ રાખવાનું કે તલનો કલર બિલકુલ ચેન્જ ના થાય. તલ શેકાતા વધારે સમય પણ નથી લાગતો. મિક્સ કરતા જઈ અને શેકતા તલને માત્ર 2 મિનિટ જેવો સમય થયો છે. હવે તલ શેકાવાની સુગંધ પણ આવવા લાગી છે અને શેકાય અને તલ ફૂટવાની શરૂઆત થઈ છે. આવા તલ શેકાઈ જાય ને એટલે હવે તલને મિક્સ કરતા જઈ અને ગેસ પરથી નીચે ઉતારી લેવાના છે અને આ તલને એક ડીશમાં કાઢી લઈશું અને તેને ઠંડા થવા દઈશું. બીજી સાઈડ કિચન નેપકિનમાં રાખેલા સિંગદાણા પણ ઠંડા થઈ ગયા છે. તો હવે સિંગદાણાના ફોતરા ઉખાડવા માટે બધી બાજુથી નેપકિન વડે સિંગદાણાને કવર કરી આ રીતે ઉપરની સાઈડથી એક હાથ વડે નેપકિન પકડી અને સિંગદાણાને આ રીતે સ્ટેન્ડ પર રાખી પ્રેસ કરશું. આ રીતે કરવાથી સિંગદાણામાંથી ફોતરા છે ને તે એકદમ ઇઝીલી અલગ પડી જાય છે અને એક દાણામાંથી ફોતરા હાથ વડે ઉતારવાની જરૂર પણ નથી રહેતી. 1 થી 1.5 મિનિટ સુધી આ રીતે પ્રેસ કરતા હવે નેપકિન ખોલીશું. અહીં જુઓ લગભગ બધા દાણામાંથી ફોતરા અલગ થઈ ગયા છે. માત્ર થોડા એવા સિંગદાણામાં ફોતરા રહ્યા છે તો તેને હાથ વડે ઉખાડી લઈશું અને આટલા ફોતરા ઉખાડવા અઘરા પણ નથી લાગતા. સિંગદાણામાંથી લગભગ બધા ફોતરા નીકળી ગયા છે અને હવે 1/4 બાઉલમાં આ રીતે જારો લઈશું. હવે તેમાં ફોતરા ઉખાડેલ સિંગદાણા ઉમેરી દેવાના છે. ત્યાર પછી આ રીતે જારાને હલાવશું જેથી શું થશે કે બધા ફોતરા નીચે તરફ ચડાઈ જશે અને ઉપર તરફ ફક્ત સિંગદાણા જ રહેશે અને ફોતરા અલગ કરવા સમયે ચારે બાજુ ઉડશે પણ નહીં જેથી સ્ટેન્ડ કે વોશ બેસિન કંઈ ખરાબ નહીં થાય. બધા સિંગદાણામાંથી ફોતરા ચડાઈ જાય ને એટલે હવે આ ચોખ્ખા સિંગદાણાને આપણે મિક્સરના જારમાં ઉમેરી દેવાના છે. હવે મિક્સરનું ઢાંકણ ઢાંકી આપણે સિંગદાણાને અધકચરા ક્રશ કરવાના છે. મિક્સરમાં માત્ર થોડા એવા ક્રશ કરતા અહીં જુઓ સિંગદાણાનો અધકચરો ભૂકો થયો છે પણ થોડા સિંગદાણા છે ને તે આખા પણ રહ્યા છે. પણ આ હેલ્ધી ચીક્કી બનાવવા માટે સિંગદાણા આખા તો બિલકુલ નહીં ચાલે. શા માટે આખા સિંગદાણા કે ફાડા નહીં ચાલે ને તે હું તમને આગળ કહીશ. ફરીથી એક ડીશ પર એ જ તળવાનો જારો રાખી તેમાં સિંગદાણાનો આ ભૂકો ઉમેરી દેવાનો છે. ફરી એક વખત આ રીતે હલાવશું જેથી અધકચરો ભૂકો છે ને તે ચડાઈ જશે અને સિંગદાણાના મોટા ટુકડા કે ફાડા છે ને તે ઉપર રહી જશે. તો તેને ફરીથી ક્રશ કરી અને ચાળી લેવાના છે. બસ આપણે આ હેલ્ધી ચીક્કી બનાવવા માટે આવો સિંગદાણાનો ભૂકો તૈયાર જોઈશે. સિંગદાણાનો પ્રોપર ભૂકો થઈ ગયો છે તો ચીક્કી બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે ફરી ગેસની લો ફ્લેમ પર કઢાઈમાં આપણે 1 ટીસ્પૂન ઘી ઉમેરી દઈશું
ગરમ કઢાઈમાં ઘી ઓગળવા લાગે ને એટલે તુરંત જ તેમાં બીજ કાઢેલા કાળા ખજૂરના ટુકડા પણ ઉમેરી દેવાના છે. ખજૂર ઉમેર્યા પછી ગેસની ફ્લેમ લો જ રાખતા ખજૂર ઘીમાં શેકવાનો છે અને એકદમ સોફ્ટ કરવાનો છે. માટે ખજૂરને સતત મિક્સ કરતા જઈ આપણે ખજૂરને સોફ્ટ કરશું. કાળો ખજૂર વધારે ગરવાળો હોય છે એટલે જેમ જેમ ખજૂર ગરમ થતો જશે ને તેમ તેમ સોફ્ટ પણ થશે. સાથે સાથે તવેથામાં એટલો ચીપકશે પણ ખરો. અહીં આપણે ખજૂર પાક નથી બનાવવાનો પણ ચીક્કી બનાવવાની છે. માટે ઘી ઓછું જ ઉમેરતા સતત આ રીતે માત્ર 2.5 થી 3 મિનિટ મિક્સ કરશું. એટલે ખજૂર છે ને તે ગરમ થઈ સોફ્ટ થઈ જશે અને એકરસ માવા જેવો થઈ જાય છે. ચીક્કી બનાવવા માટે આપણે આવો માવા જેવો જ ખજૂર જોઈશે. હવે અહીં આપણે જોઈએ ને તેવો ખજૂર તૈયાર થઈ ગયો છે. તો હવે પહેલા અધકચરા ક્રશ કરેલા સિંગદાણા ઉમેરી દઈશું. સિંગદાણાનો ભૂકો ઉમેરાઈ જાય ને એટલે હવે શેકેલા તલ પણ ઉમેરી દેવાના છે. ખજૂરમાં તલ અને સિંગદાણા ઉમેરાઈ જાય ને એટલે હવે બંનેને ખજૂરમાં મિક્સ કરવાના છે. તલ અને સિંગદાણા અહીં ખજૂરમાં માવા જેટલા જ ઉમેર્યા છે કારણ કે આ ચીક્કી બનાવી છે અને તલ અને સિંગદાણા મિક્સ કરવામાં થોડો સમય પણ લાગશે. અહીં જો સિંગદાણા આખા કે પછી ફાડા રાખશો ને તો આ સમયે ખજૂરમાં તલ તો મિક્સ થઈ જશે પણ સિંગદાણાના ફાડા છે ને તે ખજૂરમાં ચીપકશે નહીં અને મિક્સ નહીં થાય. કારણ કે મેં સિંગદાણાના ફાડા કરીને ખજૂરની ચીક્કી બનાવી જોઈ પણ સિંગદાણા ખજૂરમાં મિક્સ થયા વગર અલગ જ થઈ જતા હતા. માટે આપણે સિંગદાણાના અધકચરો ક્રશ કરી અને ભૂકો લીધો છે. અહીં જુઓ સતત મિક્સ કરતા તલ અને સિંગદાણા મેશ ખજૂરમાં બહુ જ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. માટે હવે ઉપરથી વધારે 1 ટીસ્પૂન ઘી ઉમેરવાનું છે. ઘી ઉમેરાઈ જાય ને એટલે ફરીથી આ તલ સિંગ ખજૂરના મિશ્રણમાં તેને મિક્સ કરી દઈશું જેથી આ મિશ્રણ છે ને તે એકદમ સ્મૂધ અને શાઇની ટેક્સચર વાળું થઈ જાય. થોડું એવું મિક્સ થઈ જાય ને એટલે હવે એક પ્લાસ્ટિકની શીટ ઉપર આપણે થોડું એવું ઘી લગાવી લઈશું. હવે ઘી લગાવેલા આ પ્લાસ્ટિક કવર ઉપર ખજૂર સિંગ તલનું મિશ્રણ ઉમેરી દેવાનું છે. મિશ્રણ ગરમ જ છે માટે હવે પ્લાસ્ટિકની શીટની મદદથી આ મિશ્રણને બધી સાઈડથી આ રીતે પ્રેસ કરતા જઈ અને શેપ આપશું જેથી મિશ્રણનો એક સ્ક્વેર શેપ આવી જાય. ખાંડ અને ગોળની ચીક્કીની જેમ આ ચીક્કીનું મિશ્રણ તુરંત નથી જામતું માટે ઇઝીલી પૂરતો સમય લઈ અને આ રીતે મિશ્રણનો શેપ આપી દેવાનો છે. હવે મિશ્રણને સ્ક્વેર શેપ તો અપાઈ ગયો છે પણ હજી મિશ્રણ થોડું થીક છે માટે પતલી ચીક્કી કરવા માટે વેલણ ઉપર થોડું ઘી લગાવી લઈશું અને ત્યાર પછી સ્ક્વેર શેપ જ રાખતા આ મિશ્રણને થોડું એવું પ્રેસ કરી અને વણતા જઈશું અને થોડું ફ્લેટ કરી લેવાનું છે. બસ હવે આપણને અહીં જોઈએ ને તેવું પતલું આ મિશ્રણ વણાઈ ગયું છે અને ફ્લેટ પણ થઈ ગયું છે. પતલા થઈ ગયેલા આ મિક્સને હવે પીઝા કટર વડે નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. ખજૂર સિંગ તલની આ ચીક્કીને આપણે નોર્મલ ખાંડ ગોળની ચીક્કી જેવા મોટા પીસ ના કરતા એકદમ નાના નાના સ્ક્વેર પીસ કરશું કારણ કે ગળ્યા ખજૂર સાથે માત્ર 1 કે 2 પીસ જ સ્વીટની સાથે શક્તિદાયક પણ એટલા જ હોય છે. વળી આ ચીક્કી એકદમ કડક નહીં પણ થોડી એવી સોફ્ટ પણ બને છે. અહીં પીઝા કટર વડે એકદમ નાના સરસ સ્ક્વેર ટુકડા થઈ ગયા છે. આ ટુકડા બિલકુલ નીચેની સાઈડ ચીપકતા નથી માટે આ ટુકડા તુરંત જ એકબીજાથી અલગ પણ કરી લેવાના છે. ખજૂર સિંગ તલની આ ચીક્કીનો સ્વાદ પણ ખજૂર પાક જેવો બિલકુલ નથી થતો કારણ કે અહીં આપણે સિંગ તલ વધારે ઉમેર્યા છે. વળી આ ચીક્કી ખાંડ કે ગોળ ના ખાતા વ્યક્તિ માટે જેટલી ખાવી હોય ને તેટલી ખાઈ શકાય છે કારણ કે ખજૂરના કારણે આ ચીક્કી ખૂબ જ હેલ્ધી પણ ખરી. તો ફ્રેન્ડ્સ આ મકર સંક્રાંતિ પર બીજી બધી ચીક્કી સાથે આ વખતે ખાંડ ગોળ વગરની આ હેલ્ધી ચીક્કી જરૂરથી બનાવજો. સાથે જ આ ચીક્કીની રેસીપી તમને ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી દેજો જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના વિડીયોનું નોટિફિકેશન તમને તુરંત મળી રહે. ફરી મળશું એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.